धोराजी उपलेटामां 1 डिसेम्बरे मतदान थशे। मतदानने लई धोराजीनुं तंत्र एलर्ट थयुं छे। भगवंत सिंह स्कूल खाते ईवीएम डिस्पेचिंगनी कामगीरी करवामां आवी छे। डेप्युटी कलेक्टर सहितना अधिकारीओ हाजर रह्या हता आ प्रसंगे अने 28 जेटला झोनल ऑफिसरनी पण निमणूक कराई छे। संवेदनशील मतदान मथको पर पोलीस खड़े पगे रहेशे। तो 28 जेटला झोनल ऑफिसर्सनी हाजरी रहेशे। धोराजी उपलेटामां 1 ડિસેમ્બરના રોજ મતદાન યોજાશે, કારણ કે કચ્છ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 1 ડિસેમ્બરે મતદાન યોજાવાનું છે। ધોરાજી ઉપલેટા બેઠક સૌરાષ્ટ્રમાં આવેલી છે અને માટે 1 ડિસેમ્બરે અહીં મતદાન જે યોજાવાનું છે તેને લઈને ભગવંત સ્કૂલમાં તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે। મતદાન થવાનું છે એ અંગે આપણી વિધાનસભા મતવિસ્તારમાં સંપૂર્ણ તૈયારી પૂર્ણ કરી લેવામાં આવેલી છે। આજે સવારથી જ હાલે નવી ભગવતસિંહજી હાઈસ્કૂલના કેમ્પસમાં આપણે સ્ટાફના ડિસ્પેચિંગની પ્રક્રિયા શરૂ કરી દીધી છે અને ટૂંક સમયમાં અત્રથી તમામ રૂટો પણ રવાના થશે। જે તમામ 272 બૂથો આવેલા છે જે 75 ધોરાજી વિધાનસભા મતવિસ્તારમાં, એમાં અલગ અલગ પ્રકારે 28 રૂટ મારફત તમામ પોલિંગ પાર્ટી એમના ઈવીએમ અને ઇલેક્શન મટીરિયલ સાથે નિયત સમય મર્યાદામાં આપણા છેલ્લા બૂથ સુધી પણ પહોંચાડવા માટેની વ્યવસ્થા આપણે 28 રૂટ મારફત કરેલી છે। આ ઉપરાંત 28 રૂટ માટે આપણે ઝોનલ ઓફિસર શ્રી આસિસ્ટન્ટ ઝોનલ ઓફિસરની પણ નિમણૂક કરેલી છે। તમામ સંવેદનશીલ બૂથો ઉપર એક્સ્ટ્રા રિઝર્વ સીએપીએફની ફોર્સની પણ અપોઇન્ટમેન્ટ માનનીય પોલીસ અધ્યક્ષ દ્વારા કરવામાં આવેલ છે। આ ઉપરાંત કાલે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન અગર કોઈ ઈવીએમમાં ખામી સર્જાય તો ત્વરિત મતદાન પ્રક્રિયા અટક્યા વગર ઝડપથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ શકે એ માટે આપણે વિવિધ ક્વિક રિસ્પોન્સ ટીમ એટલે કે ઝડપથી ઈવીએમ બદલાવવા માટેની વ્યવસ્થા પણ આપણે